Hello everyone, myself Mrs. Riddhi Patel, and today we will see unit number 11 in MSN 1. Okay, and today's topic are renal cyst, renal abscess and neurogenic bladder dysfunction. Okay, so we will start from the renal cyst. So first of all we will see the introduction of renal cyst. Renal cysts are round pouches of fluid that form in kidneys. Mostly one cyst occur on surface of kidney, but multiple cysts can affect one or both kidneys. Okay, so renal cyst શું છે તો પાઉચીસ હોય છે અને એ પાઉચીસ શાના બનેલા હોય છે તો ફ્લુઇડ. ઓકે, કલેક્શન ઓફ ફ્લુઇડ્સ, અક્યુમ્યુલેશન ઓફ ફ્લુઇડ તો દેટ ફોર્મ ઇન ધી કિડનીઝ. હવે આ કિડનીની અંદર જ બને છે. મોસ્ટલી સિસ્ટ અકર ઓન ધી સરફેસ ઓફ કિડની. મોસ્ટલી ક્યાં હોય છે તો જે કિડનીની સરફેસ હોય છે ત્યાં, પણ મલ્ટિપલ સિસ્ટ કેન ઇફેક્ટ વન ઓર બોથ કિડની. ઓકે, જ્યારે વધારે બનશે તો શાને અફેક્ટ કરે છે વન ઓર બોથ કિડની, કાં તો એક કાં તો બંને કિડનીને પણ અસર કરતી હોય છે. નેક્સ્ટ ઇઝ ઇટિયોલોજી ઓફ renal cyst આર અનનોન. મેઇન ઇટિયોલોજી કેવી છે તો અનનોન. One theory suggests surface layer of kidney weakens and forms pouches which fill with fluid, detaches and becomes cyst. Okay, મેઇન ઇટિયોલોજી કઈ છે તો અનનોન છે, બટ એક થિયરી એવું સજેસ્ટ કરે છે તો જે પણ કિડનીનું લેયર છે ઓકે એ વીકનેસ હોય છે એ લેયરની અંદર, તો એના લીધે શું બને છે તો ફોર્મ પાઉચીસ અને એની અંદર ફ્લુઇડ કલેક્ટ થાય છે અને અલ્ટિમેટલી ઇટ વિલ બીકમ ધી સિસ્ટ. નાવ ક્લિનિકલ મેનિફેસ્ટેશન: dull pain in back, upper or side of abdomen. ઓકે, તો મેઇન ડલ પેન જોવા મળશે ક્યાં તો બેકની અપર સાઇડ અને સાઇડ ઓફ ધી અબડોમેન. નેક્સ્ટ છે ફીવર ઓર ચિલ્સ, રેલી ઇમ્પેર્ડ ઓર renal ફંક્શન. નાવ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ફોર renal cyst. ઇમેજિંગ સ્ટડીઝ, અલ્ટ્રાસાઉન્ડ, સીટી સ્કેન, MRI ડન ટુ આઇડેન્ટિફાય renal cyst. ઓકે, હવે ઇમેજિંગ સ્ટડીઝની અંદર છે અલ્ટ્રાસાઉન્ડ, સીટી સ્કેન ઓર MRI. નાવ કિડની ફંક્શન ટેસ્ટ ડન ટુ ચેક ફંક્શનિંગ ઓફ કિડનીઝ. નાવ we will move for the treatment. If renal cyst does not give any discomfort, no treatment given. Okay, કંઈ પણ ડિસ્કમ્ફર્ટ ના જણાતો હોય બોડીની અંદર તો ટ્રીટમેન્ટની કંઈ જરૂરત નથી. સર્જરી કેન બી ડન ટુ રિમૂવ ધ સિસ્ટ. ઓકે, જે જગ્યાએ કિડનીની અંદર સિસ્ટ થયો હશે જે સરફેસ સાઇડ ત્યાં આગળ રિમૂવલ કરવાનું છે સિસ્ટને. ડ્રેનિંગ ધ સિસ્ટ, ફિઝિશિયન ડ્રેન ધ સિસ્ટ એન્ડ ફિલ ધ પાઉચ વિથ આલ્કોહોલ ટુ પ્રિવેન્ટ રિફિલિંગ ઓફ સિસ્ટ. ઓકે, તો જે પણ સિસ્ટ છે ડ્રેનિંગ ધ સિસ્ટ. હવે ડ્રેનેજમાં કેવું હશે તો જે પણ ફિઝિશિયન હશે એ શું કરશે તો સિસ્ટને રિમૂવ કરશે અને જે પાઉચ છે એને આલ્કોહોલથી ભરશે એટલે અક્યુમ્યુલેશન ઓફ ફ્લુઇડ કલેક્ટ ના થાય. સ્ક્લેરોથેરાપી ડન ટુ બ્લોક ધ ફ્લો ઓફ બ્લડ ટુ સિસ્ટ. ઓકે, હવે જે સિસ્ટ બન્યો હશે બરાબર પાઉચ, તો ત્યાં આગળ સ્ક્લેરોથેરાપી કરવામાં આવે છે કે જેથી બ્લોકેજ કરવામાં આવે છે કે જેથી જે બ્લડ છે એ સિસ્ટની અંદર અક્યુમ્યુલેટ ના થાય. ઓકે, હવે જો બ્લડ કદાચ કલેક્ટ થઈ જતું હશે તો એના લીધે શું થાય તો ઇન્ફેક્શનનો ચાન્સીસ છે. નાવ નર્સિંગ મેનેજમેન્ટ: એડવાઇઝ ધ પેશન્ટ ટુ અવોઇડ સ્પાઇસી એન્ડ ગ્રેસ્પી ફૂડ્સ એઝ ઇટ પ્રિવેન્ટ્સ એન્લાર્જમેન્ટ ઓફ કિડની સિસ્ટ. સેકન્ડ છે ટેક અ લો પ્રોટીન ડાયટ, પ્રિવેન્ટ ગ્રોથ ઓફ સિસ્ટ. લિમિટ સોલ્ટ એન્ડ ફ્લુઇડ ઇન્ટેક ઇફ પેશન્ટ હેવ hypertension or swelling. Take regular follow-up consultation with doctors. Okay. Now second disease is renal abscess. So what is renal abscess? Renal abscess is a complication of kidney infection. Pus develops inside the tissue of kidney to form abscess. Okay, renal abscess ની અંદર શું છે તો એક renal infection નું એક કોમ્પ્લિકેશન છે અને આની અંદર શું જોવા મળે છે તો કિડનીની અંદર પસ કલેક્શન થશે. ઓકે, causes of renal abscess: infection of ureter, bladder and urethra from bacteria, that is E. coli. Okay, સો મેઇન કોઝ શાનાથી થાય છે તો ઇન્ફેક્શન થયું હશે. હવે એ શાનું ઇન્ફેક્શન હોઈ શકે, યુરેટર હોઈ શકે, બ્લેડર હોઈ શકે કાં તો યુરેથ્રાની અંદર, અને એની અંદર જે બેક્ટેરિયા પ્રેઝન્ટ હશે દેટ ઇઝ E. coli. ઓકે, સો ઇટ વિલ અલ્ટિમેટલી ડુ ધ renal abscess. ઓકે, નાવ રિસ્ક ફેક્ટર્સ: ડાયાબિટીક પેશન્ટ ડ્યુ ટુ ઇમ્પેર્ડ ઇમ્યુનિટી, પ્રેગ્નન્ટ વિમેનની અંદર જોવા મળશે. ઇફ પર્સન હેવ ક્રોનિક કિડની ડિઝીઝ, કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યું હશે, હોસ્પિટલ એક્વાયર્ડ યુરિનરી ઇન્ફેક્શન દેટ ઇઝ કેથેટરાઇઝેશન, લોંગ ટાઈમ સુધી કેથેટરાઇઝેશન હશે તો પણ યુટીઆઈ થશે અને આના લીધે શું જોવા મળશે તો રિનલ એબ્સેસ થઈ શકે છે. એલ્ડરલી પીપલનામાં વધારે જોવા મળે છે. ઓકે, નાવ ક્લિનિકલ મેનિફેસ્ટેશન:
high temperature of 38 degree Celsius or above. ઓકે, હાઈ ટેમ્પરેચર હશે, બરાબર, અને ચિલ્સ પ્રેઝન્ટ હશે. અબડોમિનલ પેઇન જોવા મળશે, લોસ ઓફ અપેટાઇટ, પેઇન વેન પાસિંગ યુરિન, હિમેચ્યુરિયા, બ્લડ ઇન ધ યુરિન, હાઇપોટેન્શન જોવા મળશે, પેલ સ્કિન એન્ડ ટકીકાર્ડિયા. ધીઝ આર સાઇન્સ ઓફ સેપ્ટિસેમિયા. જે હાઇપોટેન્શન છે, પેલ સ્કિન એન્ડ ટકીકાર્ડિયા છે, ધીઝ આર ધી સાઇન ઓફ સેપ્ટિસેમિયા. ઓકે, નાવ diagnostic evaluation, history collection, physical examination, then CT scan, MRI, urine examination done to rule out blood proteins in urine. Okay, urine culture done to check presence of bacilli. Okay, કઈ ટાઈપના બેક્ટેરિયા છે એના માટે બ્લડ કલ્ચર ચેક કરવાનું છે. બ્લડ કાઉન્ટ્સ એન્ડ બ્લડ કલ્ચર ડન ટુ રૂલ આઉટ સેપ્ટિસેમિયા. ઓકે, હવે સેપ્ટિસેમિયા છે કે નહીં એ ચેક કરવા માટે બ્લડ કાઉન્ટ્સ ચેક કરવાના છે, કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ. ઓકે, એન્ડ બ્લડ કલ્ચર લેવાનું છે. નાવ ટ્રીટમેન્ટ, એન્ટીબાયોટિક્સ ગિવન ટુ ટ્રીટ ઇન્ફેક્શન. ઓકે, હવે બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક્સ that is penicillin, cephalosporin, aminoglycosides that is gentamicin or amikacin. Okay, or fluoroquinolones, ofloxacin, ciprofloxacin are the treatment regimen for the renal abscess. Okay, antibiotic therapy આપવાની છે. નાવ જો પેશન્ટને પેઇન હશે તો એન્ટી ઇન્ફ્લામેટરી આપવાની છે, ઓર એનાલ્જેસિક્સ આપવાનું છે. ઓકે, ઓર ઇફ પેશન્ટ ઇઝ હેવિંગ વોમિટિંગ દેન એન્ટી ઇમેટિક આપવાનું છે. રાઈટ. નાવ સર્જરી, percutaneous drainage of abscess, nephrectomy and surgical debridement done to treat corticomedullary abscess. ઓકે, હવે સર્જરીની અંદર શું છે તો percutaneous drainage કરવાનું છે. જે જગ્યાએ એબ્સિસ પસ કલેક્શન થયું છે એ જગ્યાએ પરક્યુટેનિયસ ડ્રેનેજ કરવાનું છે. તો ફિઝિશિયન શું કરશે તો ત્યાં આગળ જે કિડનીની અંદર જ્યાં સિસ્ટ, જ્યાં એપ્સિસ થયેલું છે પસ કલેક્શન, એ પસ ટોટલી રિમૂવ કરશે, જેથી એ ફર્ધર ઇન્ફેક્શન સ્પ્રેડ નહીં કરી શકે. નેફ્રેક્ટોમી, જે જગ્યાએ એપ્સિસ થયું છે તેનું એ રિમૂવ કરવાનું છે. ઓકે, નાવ નર્સિંગ મેનેજમેન્ટ, ડુ કોલ્ડ સ્પંજિંગ ફોર ફીવર એન્ડ એડમિનિસ્ટર એન્ટીપાયરેટિક ફોર ફીવર. ઓકે, એન્ટીપાયરેટિક થેરાપી આપવાની છે. એડમિનિસ્ટર એનાલ્જેસિક્સ ફોર રિલીવિંગ પેઇન, મેન્ટેન ઇન્ટેક એન્ડ આઉટપુટ ચાર્ટ, મેન્શન ધ કલર, કોન્સિસ્ટન્સી, ઓર્ડર એન્ડ અમાઉન્ટ ઓફ યુરિન. ઓકે, હવે ઇન્ટેક આઉટપુટ ચાર્ટની અંદર ખાસ શું ચેક કરવાનું છે તો કલર. હવે પસના લીધે કલર કાં તો યલોઇશ, ડાર્ક યલો, કાં તો રેડ, પિંક પણ હોઈ શકે છે, એટલા માટે. કન્સિસ્ટન્સી ચેક કરવાની છે, ઓર્ડર, અમાઉન્ટ ઓફ યુરિન, મેન્ટેન અસેપ્ટિક ટેકનિક ફોર પ્રોવાઇડિંગ કેર ટુ પેશન્ટ. હવે રિનલ એબ્સિસવાળા પેશન્ટને અસેપ્ટિક ટેકનિકથી કેર આપવાની છે. ઓકે, નાવ વી વિલ મૂવ ટુ ધ neurogenic bladder dysfunction. So what is neurogenic bladder dysfunction? Neurogenic bladder dysfunction, sometimes simply referred to as neurogenic bladder, is a dysfunction of the urinary bladder due to disease of central nervous system or peripheral nerves involved in the control of micturition. Okay, now this word is showing the meaning of bladder dysfunction. Okay, neurogenic मतलब that is connected between the nervous system. Okay, central nervous system સાથે connected છે, અને central nervous system ની અંદર કંઈ પણ પ્રોબ્લેમ હશે, બરાબર, અથવા સેન્ટ્રલ નર્વસ સિસ્ટમનો કોઈ પણ ડિઝીઝ હશે તો અલ્ટિમેટલી ઇટ વિલ લીડ ટુ બ્લેડર ડિસફંક્શન. ઓકે, સો ન્યુરોજેનિક બ્લેડર ડિસફંક્શનની અંદર શું જોવા મળે છે તો યુરિનરી બ્લેડર ડ્યુ ટુ ડિઝીઝ ઓફ ધી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ઓર પેરિફેરલ નર્વસ સિસ્ટમના લીધે શું જોવા મળે, કંટ્રોલ ઓફ મિક્ચ્યુરેશન. ન્યુરોજેનિક બ્લેડર યુઝ્યુઅલી કોઝિસ ડિફિકલ્ટી ઓર ફૂલ ઇનએબિલિટી ટુ પાસ યુરિન વિદાઉટ યુઝ ઓફ કેથેટર ઓર અધર મેથડ. ઓકે, તો ન્યુરોજેનિક બ્લેડર ડિસફંક્શનની અંદર શું જોવા મળે છે તો ફૂલ્લી ઇનએબિલિટી હોય છે, મતલબ એ પાસ નથી કરી શકતું યુરિન. હવે એને કેથેટરના યુઝ કરીએ છીએ, કેથેટરાઇઝેશન કરીએ છીએ અથવા અધર કોઈ મેથડથી તો પણ એ પાસ નથી થતું. નાવ કોઝિસ, ઇટ ઇઝ ઓફન એસોસિએટેડ વિથ સ્પાઇનલ કોર્ડ ડિસીઝ. ઓકે, મેઇન કયું છે તો સ્પાઇનલ કોર્ડની ડિસીઝ હશે એની સાથે એસોસિએટ છે. ઇન્જરીઝ લાઇક હર્નિટેડ ડિસ્ક. ઓકે, હવે હર્નિટેડ ડિસ્ક જે સ્પાઇનલ કોર્ડની અંદર આવેલી છે એની અંદર કોઈ ઇન્જરી થઈ હશે. ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ, એનટીડી. ઓકે, ઇન્ક્લુડિંગ સ્પાઇના બાઇફિડા. ઓકે, this is central nervous system disorder and it is occurred due to lack of folic acid.
Okay, it may also be caused by brain tumor and other disease of the brain, pregnancy, and by peripheral nervous disease such as diabetes, alcoholism. It is common complication of major surgery in the pelvis. Okay, હવે અધર કોઝિસમાં શું છે તો પેરિફેરલ નર્વસ સિસ્ટમના લીધે પણ આ ડિઝીઝ જોઈ શકાય છે, બ્લેડર ડિસફંક્શન થઈ શકાય છે. અને અધર ડિઝીઝની પેરિફેરલ નર્વસ સિસ્ટમના ડિઝીઝ કયા છે તો ડાયાબિટીસ, આલ્કોહોલિઝમ. ઓકે, હવે પ્રેગ્નન્સીની અંદર પણ હોય કાં તો બ્રેન ટ્યુમર પણ હોય તો પણ બ્લેડર ડિસફંક્શન થઈ શકે છે. ઇટ ઇઝ કોમન કોમ્પ્લિકેશન ઓફ મેજર સર્જરી ઇન ધી પેલ્વિસ. હવે કોઈ મેજર સર્જરી પેલ્વિસની થઈ હોય તો પણ આ થઈ શકે છે. નાવ ટ્રીટમેન્ટ કેથેટરાઇઝેશન મેથડ ઓર સ્ટોમા કરવામાં આવશે. ઓકે, હવે નર્સિંગ મેનેજમેન્ટની અંદર શું છે તો એડવાઇસ આપવાની છે પેશન્ટને કે જેમ બને એમ યુરિનેશન માટે ટ્રાય કરે. ઓકે, નાવ કમ્પ્લીટલી બેડ રેસ્ટ માટે કહેવાનું છે. કેથેટરાઇઝેશન કર્યું હશે તો એના માટે જે પણ હેલ્થકેર પર્સોનેલ હશે એમણે કેથેટર કેર કરવાની છે કે જેથી ફર્ધર ઇન્ફેક્શન સ્પ્રેડ ના થાય. ઓકે, સો ટુડે I am going to finish this topic. If you have any doubt, you can contact me.